નમસ્કાર મિત્રો, આજે આપણે પુનિયાદ ગામમાં છીએ આજે આપણે રગડા સમોસા બનાવીશું. અને ગામડાની સવાર કેવી હોય એનું દર્શન કરાવીશું. 1 કપ સૂકા લીલા વટાણા લીધા છે. વટાણાને અમે આખી રાત પલાળેલા છે. તમે યલો વટાણા પણ વાપરી શકો છો. તમે 6 થી 8 કલાક પલાળશો તો પણ ચાલશે. વટાણાને ધોઈને આપણે 1/2 ચમચી મીઠું અને અડધી ચમચી હળદર ઉમેરી કુકરમાં 5 થી 6 વિસલ વગાડી બાફી લઈશું. કુકર ઠંડુ થાય પછી ચેક કરવું. વટાણાના દાણા કડક લાગે તો ફરી 2 થી 3 વિસલ વગાડી બરાબર બાફી લેવા. આપણે બટાકાને પણ બાફી લઈશું. કુકરમાં થોડું પાણી મૂકી રીંગ મૂકી ઉપર કાનાવાળું ઢાંકણ અથવા તો કોઈ વાસણ લેવું, એની ઉપર બટાકા મૂકી બાફી લેવા. મીડિયમ સાઇઝના 10 નંગ બટાકા લીધા છે. 4 થી 5 વિસલ વગાડીશું. ચાલો વટાણા બફાય ત્યાં સુધી આપણે આજે સવારે કરેલ શૂટિંગની મજા માણીએ. સવારના 6 વાગ્યા છે. અત્યારે સવારની ફ્રેશનેસ જે હું અનુભવી રહ્યો છું, ફેફસામાં શુદ્ધ હવાની ફિક્સ ડિપોઝિટ કરી રહ્યો છું. કાનમાં પક્ષીઓનો મધુર કલરવ ભરી રહ્યો છું. શહેરના ઘોંઘાટથી દૂર દૂર ગામડાની નીરવ શાંતિથી કાન અને મનને વિશ્રામ આપી રહ્યો છું. ગામડામાં હજી પણ ચણ નાખવાની પ્રથા જીવંત છે. ચંદ્રકાંત ચણ નાખીને કામે જઈ રહ્યો છે. હું ટેરેસના એક ખૂણામાં બેસીને શૂટિંગ તથા અવલોકન કરી રહ્યો છું. અરે આ શું? પક્ષીઓની જગ્યાએ એક પછી એક પૂરી વાનર સેના હાજર થવા માંડી છે. મને આ નિર્દોષ ટાબરિયાની મસ્તી જોવાની મજા પડી ગઈ. અને આ વડીલને શું થયું છે? આ તપાસ પંચના સભ્યો શું નિરીક્ષણ કરી રહ્યા હશે? અરે આ તો હદ કરી. હું અહીંયા બેઠો છું ને બધા એક પછી એક આમ અંદર ઘૂસો છો. ઊભા રહો. એક જમાત જમીને ઉઠે એની આતુરતાથી રાહ જોવાઈ રહી છે. લો, નિઃશુલ્ક નિદાન કેમ્પમાં ફ્રી મેડિકલ ચેકઅપ થઈ રહ્યું છે. મને યાદ છે બાળપણમાં પેલો ચંપક જ્યારે મારા વાળ કાપતો ત્યારે મારી ગરદન આવી જ રીતે દબાવી રાખતો અને હું ખૂબ રડતો. વટાણા અને બટાકા બફાય ત્યાં સુધી આપણે લોટ તૈયાર કરી લઈએ. 4 કપ ઘઉંનો લોટ, રેગ્યુલર રોટલી માટેનો લોટ લઈશું. 1 ચમચી મીઠું ઉમેરીશું. 1 ચમચી અજમો લઈ હાથથી મસળી ઉમેરી લઈએ. 1 ટેબલ સ્પૂન એટલે કે 6 ચમચી તેલ લઈશું. લોટને બરાબર મિક્સ કરી લઈશું. અમે ક્યારેય મેદો અને ફૂડ કલર ઉપયોગમાં નથી લેતા, જેથી આપણે ઘઉંનો લોટ જ વાપરીશું. મિત્રો, આપણે લોટ બાંધવા માટે ફ્રીજનું ઠંડુ પાણી લેવાનું છે. 3 ચમચી લીંબુ રસ લઈશું. અડધો કપ ફ્રીજનું ઠંડુ પાણી ઉમેરીશું. લોટને થોડું થોડું પાણી લઈ અને કઠણ બાંધીશું. આ રીતે જેટલો બને તેટલો કઠણ લોટ તૈયાર કરવો. ચણ પૂરો થયા પછી થોડી કસરત કરી. 1.5 મહિનામાં અમારી સ્કેટિંગ યાત્રા અહીં સુધી આવી છે. આજ તો જો બોલ દિયા સો બોલ દિયા. જે બોલીએ તે થાય છે. અડધો કલાક સ્કેટિંગ કરીએ તો એટલી એક્સરસાઇઝ થાય છે કે કપડાં નીચવી શકાય એટલો પરસેવો થાય છે. હવે
હવે સ્ટફિંગ તૈયાર કરી લઈશું. 2 ચમચી વરિયાળી, 2 ચમચી સૂકી ધાણી અને 1 ચમચી જીરું લઈ શેકી લઈશું. અને એને અધકચરું ખાંડી લેવું. બટાકા બફાઈ ગયા છે, એને છાલ કાઢી આપણે મેશ કરી લઈશું. લીલા વટાણા ઉમેરીશું અને એને પાણીમાં ઉકાળીને બાફી લીધા છે. ખાંડેલું વરિયાળી, ધાણી અને જીરું ઉમેરીશું. 2 ચમચી ખાંડ, 2 ચમચી કેરી પાવડર, 2 ચમચી સમોસા મસાલો, તમે ગરમ મસાલો પણ વાપરી શકો છો. 2 ચમચી મીઠું, 3 ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ વાપરીશું. તમે લસણ ના ખાતા હો તો તે સ્કીપ કરી શકો છો. બધું બરાબર મિક્સ કરી લેવું. સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. ચોમાસાને કારણે વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે, તો આપણે થોડીવાર બહાર બેસીશું. સારા પાક માટે ફળદ્રુપ જમીન, સારું બિયારણ, મહેનત, ખાતર અને માવજત કરવી પડે છે. તેવી જ રીતે મનને પોઝિટિવ રાખવા સારું વાંચન, સારા લોકોની સંગત, સારા વિચારો એ બધુંય કરવું પડે. બાકી નિંદામણને ના જમીન જોઈએ, ના બીજ, ખોરાક, પાણી કશું જ જોઈએ નહીં. બસ નવરું મન હોય ત્યાં કચરો ઉગી નીકળે. અહીંયા ખૂબ સરસ સાખીઓ લખવામાં આવી છે. મેરા મન નિર્મલ ભયા જૈસે ચોખ્ખો નીર, પીછે પીછે હરી ફિરત જપત કબીર કબીર. વાહ! મેરા મન નિર્મલ ભયા જૈસે ચોખા નીર, પીછે પીછે હરી ફિરત જપત કબીર કબીર. હવે આ સાખીનો અર્થ શું થાય? આ કબીરજીની સાખી છે. આપણે સૌ પરમાત્માને શોધીએ છીએ. પરમાત્માને શોધવા માટે આપણે મંદિરોમાં જઈએ છીએ, આશ્રમ જઈએ છીએ, ગુરુઓ પાસે જઈએ છીએ. આપણી ઉપાસનાઓ આપણે કરીએ છીએ. પરમાત્મા ખોટા નથી, ઉપાસનાઓ ખોટી નથી, છતાંય પરમાત્મા કેમ મળતા નથી? તો એનો રસ્તો, એનું કારણ કબીર બતાવે છે. તો કબીર એમ કહે છે કે મેરા મન નિર્મળ ભયા. આખી જીવ સૃષ્ટિમાં એક મનુષ્ય એક એવું પ્રાણી છે કે જેની પાસે મન છે, એની પોતાની એની પાસે અભિવ્યક્તિ છે, બુદ્ધિ છે અને સમજ શક્તિ છે. અને મનુષ્યમાંથી મનુષ્ય તત્વ પ્રગટ થવું જોઈએ. તો કબીર એમ કહે છે કે મેરા મન નિર્મળ ભયા જૈસે ચોખ્ખો નીર. જેમ જળ નિર્મળ જળ હોય તો એના ઊંડાણ સુધી આપણે જોઈ શકીએ, તેને નિરખી શકાય છે. આપણે પરમાત્માને શોધવાની જરૂર નથી. કબીર એમ કહે છે પરમાત્માને શોધવા હું ગયો નથી, પણ મારું મન એટલું નિર્મળ થઈ ગયું કે પરમાત્મા શોધતો શોધતો મારી પાસે આવે. આપણે જગતને છીતરી શકીએ પણ આપણા મનને છીતરી ન શકાય. એટલે મનથી નિર્મળ થવું જોઈએ. મનુષ્યમાં મનુષ્ય તત્વ પ્રગટ થવું જોઈએ. હું માનવી માનવ થાવ તો ઘણું. તો આપણે માનવ થવાનું છે અને માનવ થઈએ તો પરમાત્મા આપણને શોધતો આવશે, એવું આ સાખીનો ભાવાર્થ કહે છે. હજી સુધી વીજ પુરવઠો આવ્યો નથી, તો આપણે સમોસા ભરવાનું કામ બહાર જ કરી લઈશું. અત્યારે 4 વાગ્યા છે. આ અમારા ઉદા ભક્ત સમાજનું પવિત્ર ધામ છે અને સુનૈનાનું પિયર છે. લોટનો લુવો લઈ આ રીતે લાંબી રોટલી તૈયાર કરવી. રોટલી બહુ પાતળી નહીં કરવી. વચ્ચેથી કાપી એક બાજુ પાણી લગાવી આ રીતે વાળીને કોન તૈયાર કરવો. તેમાં થોડું સ્ટફિંગ ભરી અંદરની બાજુ પાણી લગાવી બંધ કરી આ રીતે દબાવી સમોસાને તૈયાર કરી લેવા.
સુનૈનાની મદદમાં ગીતાબા છે અને પ્રેમજીવન સ્વામી હિંચકે બેઠા છે. લાઇટ આવી ગઈ છે. હવે આપણે રસોડામાં જઈને વટાણાનો વઘાર કરીશું. કઢાઈમાં 3 ચમચી તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે સૂકા મરચાં ઉમેરીશું. મરચાં થોડા શેકાવા દઈશું. એક ચમચી રાઈ, 1 ચમચી જીરું, 1 ચમચી હિંગ ઉમેરીશું. બે મીડિયમ સાઇઝની ચોપ કરેલી ડુંગળી ઉમેરી થોડી શેકાવા દઈશું. બે ચમચી આદુ લસણની પેસ્ટ, 2 ચમચી કુમઠી મરચું, પીસેલું 1 ટામેટું ઉમેરીશું. એક ચમચી સંચળ પાવડર ઉમેરી 1 વાટકી પાણી રેડી થોડું ઉકળવા દઈશું. એક ચમચી ગરમ મસાલો અને 2 ચમચી સેવ ઉસળ મસાલો ઉમેરીશું. બાફેલા વટાણા ઉમેરીશું. થોડું ઉકળવા દઈશું. વટાણાનો રગડો તૈયાર થઈ ગયો છે. ગેસ ઉપરથી ઉતારી આપણે ઢાંકીને બાજુમાં મૂકી દઈએ. હવે સમોસા તળી લઈએ. તેલને ઉકળવા નહીં દેવું. તેલ થોડું ગરમ થાય એટલે સમોસા મીડિયમ ગેસે તળી લેવા. સમોસાને 2 વાર પલટાવીને તળવા. મિત્રો, આ ફૂડ હેલ્ધી નથી પણ અનહેલ્ધી પણ ના કહેવાય. જો તમે એક જ ડીશ જેટલું ખાઈને પૂરું કરો, ઘાણીનું તેલ વાપરો, નિયમિત એક્સરસાઇઝ કરો, પોષણયુક્ત આહાર લો, હંમેશા પોઝિટિવ અને ખુશ મિજાજી રહો, તો કોઈ પણ ફૂડ અનહેલ્ધી નથી. હા, એ તમને ફાયદો નહીં કરે પણ નુકસાન પણ નહીં કરે. હવે આપણે ડીશ તૈયાર કરી લઈએ. ડીશમાં સમોસા મૂકી આ રીતે ટુકડા કરી લેવા. થોડી ડુંગળી, થોડો વટાણાનો રગડો રેડીશું. લીલી ચટણી, લસણવાળી લાલ ચટણી, ખજૂર આંબલીની ચટણી રેડીશું. ત્રણેય ચટણીઓ બનાવવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. થોડી ડુંગળી, લીલું લસણ, ધાણા અને ઝીણી સેવ છાંટી સર્વ કરીશું. ધન્યવાદ. વંદે માતરમ.